મહેસાણા જિલ્લાના વડનગર ખાતે સંવિધાન ગૌરવ અભિયાન યાત્રાના સમાપન કાર્યક્રમમાં પ્રદેશ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, સમાજ સંબંધ પ્રદીપ પરમાર તથા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની ઉપસ્થિતિમાં યાત્રા યોજાઈ. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે સંવિધાન ગૌરવ અભિયાન યાત્રાના સમાપન કાર્યક્રમમાં પ્રદેશ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. સંવિધાન ગૌરવ અભિયાન યાત્રાનો શુભારંભ 26 નવેમ્બરે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં અરવલ્લી જિલ્લામાંથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ સંવિધાન ગૌરવ યાત્રા રાજ્યભરના તમામ જિલ્લા અને મહાનગરોમાં ખૂબ જ ઉત્સાહભેર ફેરવવામાં આવી હતી. આ યાત્રાનું સમાપન વડનગર ખાતે કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત મહેસાણા જિલ્લાના વડનગર ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં સંવિધાન ગૌરવ અભિયાન સમાપન યાત્રા યોજવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસ 6 ડિસેમ્બરના રોજ સંવિધાન ગૌરવ અભિયાન સમાપન યાત્રા ખૂબ જ ઉત્સાહભેર યોજવામાં આવી હતી. ભારતીય સંવિધાનને વિશેષ માન સન્માન આપવામાં આવ્યું હતું. આ યાત્રામાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સાથે સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી પ્રદીપ પરમાર, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પૂર્વ ગૃહમંત્રી અને ભાજપ પ્રદેશ મહામંત્રી રજની પટેલ, અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાંઝા ઉપરાંત ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ એમ એસ પટેલ, જિલ્લા ભાજપના અધ્યક્ષ જસુભાઈ પટેલ તથા ઉપાધ્યક્ષ રાજુભાઈ પટેલ ઉપરાંત અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ મહામંત્રીઓ વિક્રમભાઈ ચૌહાણ ને ગૌતમભાઈ ગીડિયા, મહેસાણા અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ ઉજમભાઈ પરમાર, મહામંત્રી જગદીશભાઈ શ્રીમાળી, કૃણાલ સુતરિયા તથા મહેસાણા જિલ્લા પ્રભારી અનિતાબેન પરમાર, મહેસાણા જિલ્લા મહામંત્રી જયંતિભાઈ ચૌહાણ ઉપરાંત મહેસાણા જિલ્લા ભાજપ જનરલ સંગઠન તમામ મોરચાઓ અને ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના ઉત્તર ઝોનના જિલ્લા મહાનગર પ્રમુખ, મહામંત્રીઓ અને પ્રભારીશ્રીઓ તથા આગેવાન કાર્યકરો, પૂર્વ મંત્રી ઈશ્વરભાઈ મકવાના, રમેશભાઈ સોલંકી જોડાયા હતા. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તથા મહાનુભાવોનો ફૂડ પેરેડાઇઝ હોટલ પાસે વિસનગર વડનગર હાઈવે ખાતે અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાંઝા તથા કાર્યકરોએ સન્માન કર્યું હતું અને રેલીના સ્વરૂપે હાટકેશ્વર મંદિર લઈ ગયા હતા. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તથા મહાનુભાવોએ હાટકેશ્વર મહાદેવના દર્શન કરી પૂજા અર્ચની કરી હતી. ત્યારબાદ ભારતના સંવિધાનનું પૂજન કર્યું હતું. ત્યારબાદ આ યાત્રાની શરૂઆત હાટકેશ્વર મહાદેવ મંદિરથી બંધારણ ગ્રંથની વિધિવત પૂજા અર્ચના કર્યા બાદ તેને પૂરા માન સન્માન સાથે પૂરા રાજાશાહી ઠાઠમાં આ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં રસ્તામાં ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ લોકોએ ઠેર ઠેર બંધારણ ગ્રંથનું સન્માન કરીને મહાનુભાવોનું પણ સન્માન કર્યું હતું. હાટકેશ્વરથી નીકળેલી આ સમાપન યાત્રા વડનગર રેલવે સ્ટેશન પર રોકાઈ હતી, જ્યાં વડનગર નગરપાલિકા પ્રમુખ જાગૃતિબેન વ્યાસ, ઉપપ્રમુખ કાનાજી ઠાકોર, વડનગરના અગ્રણી સુનિલ મહેતા, વડનગર શહેર પ્રમુખ રાજભાઈ મોદી વગેરે સંવિધાનનું સન્માન કરી મહાનુભાવોનું પણ સન્માન અને સ્વાગત કર્યું હતું. વડનગર રેલવે સ્ટેશન પર આવેલી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ચાની પ્રતિકાત્મક કીટલી પર મહાનુભાવોએ બેસીને ચાની ચુસ્કી મારી ચાય પે ચર્ચા કરી હતી. ત્યારબાદ આ યાત્રા આગળ વધી હતી, જ્યાં બીએન વિદ્યાલય ચોક ખાતે વિવિધ સમાજના લોકો ઉપરાંત કોટ પેન્ટમાં સજ્જ વકીલોએ સંવિધાનનું પૂજન અર્ચન કર્યું હતું. આ સમાપન યાત્રા રોહિતવાસ વિસ્તારમાંથી પસાર થતા લોકોએ, ખાસ કરીને યુવાનો અને મહિલાઓએ સન્માનની સાથે સાથે ડોક્ટર બાબા સાહેબ અમર રહો ના ગગનભેદી નારા લગાવી વાતાવરણ આંબેડકરમય બનાવી દીધું હતું. તો વળી આગળ જતા રબારી સમાજના
समाज द्वारा संविधानना सम्माननी साथे साथे सीआर पाटिल નીતિનભાઈ પટેલ તથા પ્રદીપ પરમારને રબારી સમાજની પરંપરાગત પાઘડી પહેરાવી હતી. આ યાત્રા હાટકેશ્વરથી નીકળીને તેના સમાપન સ્થળ તાનારીરી સુધી સ્થળ પર આવી પહોંચી હતી. ખૂબ અભિનંદન આપું છું અને આપ સૌને વિનંતી પણ કરું છું કે આ બંધન આપણા માટે ગીતાના જ્ઞાન જેવું છે, એક ધર્મ ગ્રંથ જેવો પવિત્ર છે. આ બંધારણની પવિત્રતા સચવાય. આ ગીતાની જેમ એમાં મધ્ય મળેલા બોધપાઠને આપણા જીવનમાં અનુકરણ કરીએ, એનું સન્માન કરીએ અને બતાવેલી દિશા પર ચાલીએ, એ દિશા આપણને નીતિ પર ચાલતા શીખવશે અને નીતિથી દૂર લઈ જશે. એટલા જ માટે આ બંધારણ સતત લોકોના જીવનમાં એક વિકાસ પાત્રે લોકોના જીવનને એક યોગ્ય દિશા બતાવે એના માટે આવા કાર્યક્રમો દ્વારા જાગૃતિ લાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આપણે સૌ કરતા રહીશું. એવી જ અભ્યર્થના સાથે મારે ઝડપમાં દિલ્હી પહોંચવાનું હોવાથી હું આપને વચ્ચેથી રજા લઈશ. આપણા આદરણીય ગુજરાત રાજ્યના પુરવણી મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી પ્રદીપભાઈ પરમાર સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે, એ પણ આપ સૌને સંબોધન કરવાના છે. તો કોઈ પોતાની જગ્યા ના છોડે, એમને પણ શાંતિથી સાંભળે એ જ વિનંતી સાથે આવા સુંદર કાર્યક્રમમાં જે તમે આયોજન કર્યું એમાં સંમેલિત કરવા માટેનું આમંત્રણ જે આપ્યું એના માટે આપ સૌના આભાર સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરીબ ગુજરાત, ભારત માતા કી જય, જય ભીમ. પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે આપણા મહાન ભારત દેશને દુનિયાના સૌથી વધુ મોટા શક્તિશાળી લોકશાહી ધરાવતા દેશને જે અમૂલ્ય બંધારણ આપ્યું છે, એ બંધારણ પ્રમાણે આપણે બધા હક બધા મેળવીએ છીએ અને આપણા જીવનની સ્વતંત્રતાનો આપણે અહેસાસને એનો વાતાવરણનો આપણે લાભ લઈએ છીએ. બંધારણમાં જે કાયદા કાનૂન વ્યવસ્થાઓ સૂચવી છે એનો પણ આપણે લાભ લઈએ છીએ. પણ આ બંધારણ બનાવનાર મહાનુભાવો, સંવિધાન બનાવનાર અને સંવિધાનને અમલમાં મૂકનાર મહાનુભાવોનું સન્માન કરવું અને નવી પેઢીને પણ એનો ખ્યાલ આવે એ માટે માન્ય નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે નરેન્દ્રભાઈએ સંવિધાન યાત્રાની શુભ શરૂઆત સુરેન્દ્રનગરથી કરી હતી અને આથીડી અંબાડી ઉપર સંવિધાન એટલે કે આપણું બંધારણનું પવિત્ર પુસ્તક મૂકી અને મોદી સાહેબ પણ પોતે પગે ચાલતા ચાલતા પાછળ નીકળી અને સંવિધાનનું સન્માન કરેલું. એ જ રીતે નવી દિલ્હીમાં પણ અમારી ભારતીય જનતા પક્ષની એનડીએની કેન્દ્ર સરકાર બન્યા પછી સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવે છે અને એ જ પ્રમાણે ગુજરાતમાં પણ ભારતીય જનતા પક્ષના સંગઠન દ્વારા અને સવિશેષ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સમગ્ર ગુજરાતમાં સંવિધાન દિવસની યાત્રાઓની રચના કરવામાં આવેલી, વ્યવસ્થા કરવામાં આવેલી અને એનું સમાપન આજે વડનગરમાં માન્ય નરેન્દ્રભાઈ મોદીજીનું જે વતન છે વડનગરમાં ઐતિહાસિક રીતે સંવિધાન યાત્રાની રેલી કાઢી અને એનું સન્માન કરી અને હજારો હજારો લોકોએ એનું સ્વાગત કર્યું, પૂજન કર્યું અને તાનારીરીનું જે પવિત્ર સ્મારક છે ત્યાં આગળ એનું સમાપન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે સંવિધાન દિવસની પણ દેશમાં ઉજવણી થાય અને બંધારણ સંવિધાન આપનારા આપણા દેશના પૂજ્ય બાબા સાહેબ આંબેડકર સહિતના તમામ નેતાઓને યાદ કરી અને નવી પેઢીને પણ એ ખ્યાલ આપવામાં આવે કે ફક્ત એક જ પરિવાર કે જેણે અત્યાર સુધી દેશમાં રાજ કર્યું છે, એક પરિવારે જ આઝાદી માટે બધું કર્યું છે એવું જે ભૂતકાળમાં સમજાવવામાં આવતું હતું, ઇતિહાસમાં શીખવાડવામાં આવતું હતું, પાઠ્યપુસ્તકોમાં ભણાવવામાં આવતું હતું એ સાચું નથી. પણ આઝાદીની લડત અનેક મહાન નેતાઓએ લડી છે અને બંધારણ જેવો પવિત્ર ગ્રંથ, કાયદાઓ, લોકશાહીનો અધિકાર એ પૂજ્ય